ઉનાળો શરૂ થતાં જ શરૂ થયો છે પાણીનો પોકાર. 20 વર્ષથી ભાવનગર મહાનગરપાલિકા ઉનાળામાં પાણીની તકલીફ ન પડે તેવું પ્લાનિંગ કરે છે, છતાં પ્રજા દર વર્ષે પાણી માટે વલખા મારે છે. અનેક વિસ્તારમાં જરૂરિયાત મુજબનું પાણી નહીં મળતું હોવાનો આરોપ છે. ગૃહિણીઓએ આ મામલે અનેક રજૂઆતો કરી છે, ત્યારે હવે આ સમસ્યા સાથે વિપક્ષે પણ પ્રહારો શરૂ કર્યા છે. વોર્ડમાં અમે વારંવાર રજૂઆત કરેલી છે, હમણાં પણ અમે બેઠક કરી હતી પાણી વોટરવર્સના અધિકારી હારે. એણે કીધું પાણીની ક્યાંય ઘટ નહીં પડે, પણ હાલની તારીખમાં એવા વિષયક એરિયા એવા છે કે પાણીનું ડેલિગેશન અહીંયા લઈને માણસો આવે છે. નગરપાલિકાના શાસકોને કહેવા માગું છું કે હજી ઉનાળાનો પ્રારંભ છે, તો આ સમસ્યા ઊભી થતી હોય તો તાત્કાલિક ધોરણે તમે તમારું કાંઈક ટેકનોલોજીનો ઉપયોગ કરો અને કાંઈક અણઆવડત છે તમારી એ છતી થઈ છે. વિપક્ષ જ્યાં મહાનગરપાલિકાની 20 વર્ષની કામગીરીને અણઆવડત ગણાવી રહી છે, ત્યાં શાસક પક્ષ અત્યાર સુધીની તકલીફને ટેકનિકલ ફોલ્ટ ગણાવે છે. જોકે મેયરે કહ્યું છે કે આ વર્ષે પ્રજાને પાણીની તકલીફ નહીં પડે તે માટે પૂરતું આયોજન કરવામાં આવ્યું છે. 20 MLD પંપ છે ત્યાં 30 MLD અપગ્રેડેશન પણ કરીને લોકોને પૂરતા પ્રમાણમાં અને પ્રેશર વાળું પાણી મળી રહે એ માટે ખૂબ બધું આયોજન થયું છે. ભાવનગરની પ્રજાને હંમેશાથી પાણીની તકલીફ રહે છે. ડેમમાં પાણી હોવા છતાં પ્રજાએ વલખા મારવા પડે છે, ત્યારે આ વખતના આયોજનથી પ્રજાની પરેશાની દૂર થાય તેવી આશા રખાઈ રહી છે. કેમેરામેન નવનીત દલવાડી સાથે ચિરાગ ત્રિવેદી, ઈટીવી ન્યૂઝ, ભાવનગર.